ઓકે દોસ્તો, સ્વાગત છે તમારું અમારા ચેનલ પર જેનું નામ છે લેવલઅપ એડુ પીટીઈ અને આજે આપણે વાત કરવાના છે સ્પીકિંગ મોડ્યુલ વિશે. સ્પીકિંગના મોડ્યુલમાં જેટલા બી ક્વેશ્ચન્સ આવે છે હું વન બાય વન તમને સમજાવવાનો છું. એન્ડ ટુડે ધ ફર્સ્ટ ક્વેશ્ચન દેટ વી હેવ ઇન સ્પીકિંગ ઇઝ રીડ અલાઉડ. આજે હું તમને રીડ અલાઉડ ક્લોઝલી બેસિક વસ્તુ સમજાવીશ, એક એક વસ્તુ કરીને બતાવીશ કે કેવી રીતે તમારે રીડ અલાઉડ કરવાનું છે. ઓકે, તો ચલો આપણે કમ્પ્યુટર પર જઈએ અને સમજીએ કે રીડ અલાઉડમાં શું હોય છે, શું કરવાનું હોય છે અને કેવી રીતે તમારે જવાબ આપવાનું છે, કયા કયા મિસ્ટેક્સનું ધ્યાન રાખવાનું છે. ચાલો. ઓકે ફ્રેન્ડ્સ, ચલો આવી જઈએ આપણે સ્પીકિંગ આઇટમ રીડ અલાઉડ સમજવા માટે. સો આ ઓફિશિયલ બુક છે સ્પીકિંગની. ધ ફર્સ્ટ મટીરિયલ દેટ વોઝ લોન્ચ્ડ બાય પીટીઈ વોઝ ધી ઓફિશિયલ ગાઈડ ટુ પીટીઈ. એની એક સોફ્ટવેર આપી હતી સાથે. એમાં હું તમને સમજાવીશ કે સ્પીકિંગમાં રીડ અલાઉડ આપણે કેવી રીતે કરીએ છીએ. સો લેટ્સ ગો ઇન ટુ સ્પીકિંગ આઇટમ્સ. ઓકે, અને સ્પીકિંગ આઇટમમાં ગયા પછી આપણે પહેલું જે ક્વેશ્ચન જે આવે છે ને એ છે રીડ અલાઉડ. તમને ટોપ લાઇનમાં દેખાશે કે સ્પીકિંગમાં રીડ અલાઉડ ક્વેશ્ચન છે. અહીંયા ટોપ લાઇનમાં કયો ટાઈપનું ક્વેશ્ચન છે એ મેન્શન કરેલું રહેશે. ઇન્સ્ટ્રક્શન આપેલું છે. ઇન્સ્ટ્રક્શનમાં લખેલું છે લુક એટ ધ ટેક્સ્ટ બિલો. ઇન 35 seconds you must read this text aloud as naturally and clearly as possible. You have 35 seconds to read aloud. ઓકે, સો તમારા પાસે 35 સેકન્ડ્સ છે. એમાં એક પેરેગ્રાફ આપેલું છે ફ્રેન્ડ્સ, એ તમારે મનમાં વાંચવાનું છે. ઓકે, પહેલા 35 સેકન્ડ્સમાં મનમાં વાંચવાનું છે. પછી આ રીતે બીપ સાઉન્ડ પછી રેકોર્ડિંગ ચાલુ થશે અને પછી ત્યારે તમારે જોરથી બોલવાનું છે અને માઇકમાં બધું જે બી તમે બોલશો એ રેકોર્ડ થઈ જશે. ઓકે, એકવાર બોલી લીધું તમે તો તમારે નેક્સ્ટ ક્લિક કરી લેવાનું છે. અગેન નેક્સ્ટ ક્વેશ્ચન આવી જશે. ઓકે, હવે રીડ અલાઉડમાં તમે કઈ કઈ વસ્તુ ધ્યાન રાખશો બોલતા સમય. સ્પીકિંગ મેજરલી ફ્રેન્ડ્સ તમને 3 વસ્તુઓ પર માર્ક્સ આપે છે. 3 વસ્તુઓ છે PFC. P ઇઝ પ્રોનાઉન્સિએશન, ઉચ્ચારણ. F ઇઝ ફ્લુઅન્સી. ફ્લુઅન્સી એટલે તમે કેટલા સ્પીડમાં બોલી રહ્યા છો, કેટલું ફાસ્ટ બોલી રહ્યા છો. અને C છે કોન્ટેન્ટ. કોન્ટેન્ટ એટલે જે બી વસ્તુ લખેલી છે તમે એ જ બોલી રહ્યા છો કે કશું બીજું બોલી રહ્યા છો. ઓકે, સો 3 વસ્તુ પર ધ્યાન રાખવાની છે. ઉચ્ચારણ પર, તમારું સ્પીડ પર બહુ વધારે પોઝિસ રિપીટેશન ના થવું જોઈએ, અને કોન્ટેન્ટ જે લખેલું છે તમે એ જ બોલી રહ્યા છો. ઓકે, હવે હું તમને ડેમો આપીશ, એક કરીને બતાવીશ કે કેવી રીતે કરીએ છીએ આપણે આ વસ્તુને અને કેવી રીતે બોલવાનું છે. So let's go back and let's come to new question and then see how it can be spoken. આપણે જોઈએ. આ એક થોડો મોટો સેન્ટેન્સ છે એટલે આને ટ્રાય કરીશું આપણે. બિગિનિંગ ઇન 35 seconds. There is one paragraph. હવે બોલતા સમય, પ્રેક્ટિસ કરતા સમય થોડું જોરથી બોલીએ આપણે, સો દેટ આપણું રિહર્સલ બી થઈ જાય. Although Botswana's economic outlook remains strong, the devastation that AIDS has caused threatens to destroy the country's future. In 2001, Botswana had the highest rate of HIV infection in the world. With the help of international donors, it launched an ambitious national campaign that provided free antiviral drugs to anyone who needed them. And by March 2004, Botswana's infection rate had dropped significantly. Although Botswana's economic outlook remains strong, the devastation that AIDS has caused threatens to destroy the country's future. In 2001, Botswana had the highest rate of HIV infection in the world. With the help of international donors, it launched an ambitious national campaign that provided free antiviral drugs to anyone who needed them. And by March 2004, Botswana's infection rate had dropped significantly. Next. So this is very important કે પહેલા 35-40 સેકન્ડ જ્યારે તમને મળે છે ત્યારે તમે મનમાં બોલી લો. થોડું જોરથી બોલવાનું છે, સો તમારું રિહર્સલ થઈ જાય, તમે ડિફિકલ્ટ વર્ડ સમજી લો, તમને એ ખબર પડી જાય કે તમારે ક્યાં પોઝિસ લેવાના છે, અને એ પતી જાય તો તમારું કોન્ફિડન્સ વધી જશે જ્યારે બોલશો તમે ત્યારે લાઉડલી, જ્યારે રેકોર્ડિંગ થઈ રહ્યું છે ત્યારે. એન્ડ દેન વન્સ યુ હેવ સ્પોકન કમ્પ્લીટલી, ક્લિક ઓન નેક્સ્ટ ઇમિડિયેટલી. ઓકે,
એનીવેર ઇન સ્પીકિંગ મોડ્યુલ તમારું બોલવાનું પતે એ રીતે ઇમિડિયેટલી નેક્સ્ટ ક્લિક કરી દેવાનું છે. ઓકે. બીજી વસ્તુ જે ફ્રેન્ડ્સ તમારે ધ્યાન રાખવાની છે એ છે કે બોલતા સમયે 3 મેજર મિસ્ટેક્સ આપણે કરીએ છીએ. એક છે સ્કીપ કરી દઈએ છીએ વર્ડ, કોઈ વર્ડ બોલતા જ નથી. બીજું છે કે આપણે પોતાનું વર્ડ એડ કરી દઈએ છીએ. સો કાં તો તમે વર્ડ ના બોલો, કાં તો વર્ડ તમે એડ કરી નાખો પોતાનું. So I have seen many people, like suppose this is an example, people will say over the centuries holiday evolved and the 18th century gift giving exchanging handmade cards. So you have eaten the words. What happens is કે આપણા નજરો બહુ ફટાફટ જાય છે પણ આપણા લિપ્સ એટલા ફાસ્ટ ચાલતા નથી, આપણું મોઢું એટલું ફાસ્ટ નથી ચાલતું, એના કારણે આપણે વર્ડ સ્કીપ કરી દઈએ છીએ. ઓકે, સો એ ના થાય એ ધ્યાન રાખજો. બીજી વસ્તુ જે તમારે ધ્યાન રાખવાની છે એ છે કે તમે પોતાના વર્ડ એડ કરી દઈએ છીએ. ઘણી વખત આપણે છે ને પ્રિડિક્ટ કરીએ છીએ ઘણા બધા શબ્દો બોલતા સમયે અને વર્ડ્સ એડ કરી દઈએ છીએ. તો એ જોજો કે તમે એ ના કરો. ઓકે. અને ત્રીજું જે છે એ આપણે રિપ્લેસ કરી દઈએ છીએ. ઇફ નો ઓફ કરી નાખીએ, ઇટને એડ કરી નાખીએ, ઇનને ઓન કરી નાખીએ છીએ. સો આ બી એક ટાઈપનું મિસ્ટેક છે અને આ ત્રણેયના આપણને માર્ક્સ કપાય છે જો તમે આવા મિસ્ટેક્સ કરશો તો. તો એ જરા ધ્યાન રાખજો, એ તમે ના કરો. એક હજી મિસ્ટેક અને અમ્સ બહુ જ વચ્ચે પોઝિસ થાય છે. ફોર એક્ઝામ્પલ મેં ઘણા લોકો સ્ટુડન્ટ્સને જોયું છે ફ્રેન્ડ્સ કે લોકો આવી રીતે બોલે છે, ઓવર ધ સેન્ચુરીઝ the holiday evolved and by the 18th century. So this is called fumbling. Okay, there is fumbling into it, there is hesitation. When you are speaking, speak with confidence. Over the centuries, the holiday evolved, and by the 18th century, gift giving and exchanging handmade cards on Valentine's Day had become common in England. So this is called confidence. એ ક્યારે આવશે? બહુ જ પ્રેક્ટિસ થયા પછી. હું એડવાઇસ કરીશ કે દરરોજે 15 થી 20 રીડ અલાઉડ કરો ફ્રેન્ડ્સ, દરરોજે, બીકોઝ રીડ અલાઉડનું વેટેજ બહુ જ વધારે છે, રાઈટ? સો 15 થી 20 દરરોજે તમે રીડ અલાઉડ કરો અને તમે 45 ડેઝ કરશો દરરોજે 20, તો તમારા 900 રીડ અલાઉડ થઈ જશે. અને એના પછી જે તમારું કોન્ફિડન્સ વધશે ને એ ઇમેન્સ કોન્ફિડન્સ હશે અને તમને બહુ સારા માર્ક્સ આવશે એક્ઝામમાં. સો this is how you do read aloud. Practice in this manner and I'm sure that you are going to crack. Fine. ચલો હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ નેક્સ્ટ વિડીયોમાં, જે છે રિપીટ સેન્ટેન્સ. થેન્ક યુ.